Good morning, students. In my last lecture, I taught articles. Now articles is going to over. So I'm going to start in our text in our textbook in chapter 1, Chitta's tears. Chitta's tears. Okay, now start. Long, long ago, a Zulu hunter was sitting under a tree. Long, long ago. घना लंबा समय पहला. जुलू हंटर वॉज सिटिंग अंडर ट्री. जुलू हंटर एक वन काइंड ऑफ कास्ट वॉज सिटिंग अंडर अ ट्री झाड़ नीचे बेसी रो तो हिज नेम वॉज एडी ये झाड़ नीचे बैठो तो नाम एडी. ही सो अ लार्ज हर्ड ऑफ डियर ग्रेजिंग इन द लॉश ग्रीन मैडो. जे एडी ये लीलाछम मैदान अंदर जो हरणों चरता था ये हरणों ने एने जोया. He said to himself, अने पोतानी जात ने कहू, these deer are really wonderful, but I have to run lot to catch one of them. He said to himself, पोतानी जात ने कहू, these deer are really wonderful, आजे हरणों छे, आ हरणों खरेखर अद्भुत छे, but I have to run a lot to catch one of them. परंतु मारे जे हरणों पकड़ो माटे, आमाथी एक पण हरण ने पकड़ो माटे, मारे घणु बधु दौड़वू पड़शे. Can't there be an easy way to get one? आ हरण ने पकड़ो माटे नो कोई सरल रस्तो ना हो सकी. Suddenly, he saw a female chitta crawling silently closer to the grazing animals. अचानक जे फीमेल चित्ता छे जे मादा चित्ता छे ए मादा चित्ता जे बला चरता जे प्राणियों छे ए प्राणियों नजीक धीमे धीमे एना तरफ जाय छे. Then she leapt and caught deer. अने पछी ते जंप लगावे छे अने हरण ने पकड़ी ले छे. After some time, her two young cubs came out of the bush. अने थोड़ा समय पछी जना जे जे cubs से ते बच्चाओ छे ते बच्चाओ ए गुफा माथी बाहर निकले छे. They all enjoyed their meal. अने बद्दा साथे भेगा मळी ने ए भोजन नो शुं करे छे आनंद माने छे. Meal एटले भोजन. Eddie's eyes brightened. पर आ जोई एडी ने आँखो छे ये आँखो चमकी उठे छे तेजस्वी थाय छे. And they sparkled with an idea. अने तेने तेने अंदर तेना मां एक विचार आवे छे. He envied the cubs. ए ते बच्चाओं ने ईर्ष्या पण करवा लाग्यो. Can I be lucky as these beautiful cubs? आजे सुंदर जे बच्चाओ छे बच्चाओ जे रीते हूँ लकी ना हो सकूँ भाग्यशाली ना हो सकूँ. दे गॉट देयर फूड विदाउट एनी एफर्ट्स. आज बच्चाओ है ये बच्चाओ कोईपण कार्य कर कोईपण काम कर शू मिली गयु फूड मिली गयु खोराक मिली गयु भोजन मिली गयु. कैन आई हैव हंटर लाइक देयर मदर. शू मारी पास एना मदर जेवा शिकारी ना हो सके. ही थॉट एवं बधु विचार लगे. नेक्स्ट पेरेग्राफ. He decided to follow cubs and steal one. तो एने बोलू कि भाई हूँ नक्की करूँ छू कि भाई आज बच्चाओ है बच्चाओं ने पाचन पीछो करीस और एम एक बच्चा ने हूँ चोरी लीस. स्टील एट चोरू. स्टील एस टी ई ए एल. स्टील एट चोरू. फ्रॉम हिज एक्सपीरियंस एडी न्यू डेट द चित्ता नेवर अटैक्स मैन. અને એનો એડને અનુભવ જ છે કે ક્યારેય ચિત્તા છે એ મનુષ્ય પર ક્યારેય હુમલો કરતા નથી. ધેરફોર તેથી ઇટ વોઝ સેફ ટુ સ્ટીલ અ કબ. તેથી તે પોતે બચ્ચાઓને ચોરવા માટે તે પોતે સેફ છે અને કંઈ થવાનું છે નહીં. હી ફોલોડ ધ ચિત્તાઝ ફેમિલી ટીલ ઇવનિંગ. અને સાંજ સુધી ચિત્તાના જે ફેમિલી છે એને તે ફોલો કરે છે. ટીલ એટલે સુધી. At the sunset, the mother chitta hid her cubs in a thick bush and left fostering. जब सूर्यास्त का समय है, जब मदर चित्ता थी, ये मदर चित्ता है ना जब बच्चा हो चें, जब कब्स से, ये कब्स ने गुफा नहीं अंदर संताड़ी, अने पोते झरना की तरफ निकली पड़े थे. Quietly, a hunter picked up his net and spear and ran into the bush. ने झड़प थी, ये शिकारी थी. એ શિકારી પોતાનો ભાલો લઈ અને ચાલ લઈ એ ગુફા તરફ નીકળી પડે છે. હી સો ટુ ટાઇની કબ્સ. એને બે નાના બચ્ચાઓ જોયા. દે લુક્ડ એટ હિમ વિથ ધેર બ્રાઇટ આઈઝ. અને જે પેલા બચ્ચાઓ છે એ બચ્ચાઓ એડીની તરફ એક તેજસ્વી આંખોથી જોડે છે.
They were too young to run away. They were too young. ખુબજ નાના છે જે બચ્ચાઓ એલિસ જોઈને ભાગી જવા માટે એ ખૂબ જ નાના છે માટે તે ભાગી શકે તેમ છે નહીં. એડી થ્રુ ધ નેટ ઓવર ધેમ. એડી એમની પર જાળ ફેંકે છે. એડી થ્રુ નેટ ઓવર ધેમ એમની પર જાળ ફેંકે છે. એન્ડ એન્ડ કપ્સ વર કોટ અને બચ્ચાઓને પકડી લે છે. He needed only one cup, but he thought, ah, it is always better to have two slaves instead of one. એને તો એક જ બચ્ચાની જરૂર હતી, પરંતુ એને તો બે બચ્ચાઓ મળી ગયા એટલે વિચારવા લાગ્યો, અરે એક બચ્ચાની જગ્યાએ બે બચ્ચાઓ મળી જાય તો કેટલું સારું. સ્લેવ્સ એટલે ગુલામ. સ્લેવ્સ એટલે ગુલામ. He dragged them with him and hid them under a big basket. અને તેના તરફ એ બચ્ચાઓને ખેંચે છે અને બંને બચ્ચાઓને પોતે એ કોથળાની અંદર કે બિગ બાસ્કેટની અંદર સંતાડી દે છે. હીડ હીડ એ હાઈડનું ભૂતકાળનું રૂપ છે. નેક્સ્ટ પેરેગ્રાફ. ધ મધર ચિત્તા રિટર્ન આફ્ટર અ વાઇલ. અને થોડા સમય પછી મધર ચિત્તા પાછી આવે છે. સી ડી નોટ ફાઇન્ડ હર કપ્સ. એને બચ્ચાઓ મળતા નથી. મિત્રો તમને ખબર છે બચ્ચાઓ ક્યાં ગયા. બચ્ચાઓને એડીએ સંતાડી દીધા છે એના બિગ બાસ્કેટની અંદર. સી લુક્ડ ઓલ અરાઉન્ડ. તે બધી તરફ જોવે છે. ફર્સ્ટ ઓફ ઓલ સી બીકમ એંગ્રી. સૌથી પહેલાં તો એ ગુસ્સે થઈ ગઈ. એન્ડ જમ્પ્ડ વાઇલ્ડ. અને ગુસ્સેથી જંગલીની માફક એ પોતે કૂદકા લગાવે છે. સી સ્નિફ્ડ ઓલ અરાઉન્ડ. બધી જગ્યાએ સૂંઘે છે. તો પ્રાણીઓ છે ને, પ્રાણીઓને સૂંઘવાથી ખબર પડે છે કે મારું બચ્ચું ક્યાં ગયું છે, કે આ રસ્તા પર કોણ આવ્યું છે. એ બધી પ્રાણીઓને સૂંઘવાથી ખબર પડી જાય છે. બટ અલાસ, સી કુડ નોટ ફાઇન્ડ હર ડિયર બેબીઝ. તો દુઃખની વાત તો એ છે કે તેને એના બચ્ચાઓ મળતા નથી. એટ લાસ્ટ સી બીકેમ સેડ એન્ડ સ્ટાર્ટેડ ક્રાઇંગ. અને અંતે એને દુઃખી બની જાય છે અને રડવાનું શરૂ કરી દે છે. She cried and cried for the whole night till the next evening. એટલી રડી આખી રાત તો રડી પણ બીજી સાંજ સુધી પણ તે રડી. She cried and cried until her tears made a dark stain. Stains એટલે dark. એટલું રડી કે જેના જે આંસુઓ છે એ આંસુઓ કાળા થઈ ગયા ત્યાં સુધી એ રડી. She was still weeping. હજી પણ જે તેણીની રડી રહી હતી. એટ નાઇટ ધ મધર ચિત્તા ક્રાઇડ સો લાઉડલી. અને રાત્રે સમયે જે મધર ચિત્તા છે એ ખૂબ જ મોટે મોટેથી રુદન કરવા લાગી. સી વોઝ હર્ડ બાય અ વાઇઝ મેન લિવિંગ ઇન ધ વિલેજ. અને જે તેણી જે મોટી મોટી દ્રષ્ટિ હતી એ પેલા જે ગામની અંદર જે હોશિયાર માણસ, જે ચતુર માણસ જે રહેતો હતો એને એનો અવાજ સાંભળ્યો. ધ ઓલ્ડ મેન અન્ડરસ્ટુડ વોટ હેડ હેપન. અને પેલો જે વૃદ્ધ માણસ હતો એ વૃદ્ધ માણસને ખબર પડી ગઈ કે શા માટે આ જે નારી ચિત્તા છે એ રડી રહી છે. હી ઇમિડિયેટલી ટુક હી સ્ટ્રોંગ ક્લબ્સ. અને તરત જ એને જે પેલી મજબૂત લાકડી લઈ, ક્લબ્સ એટલે લાકડી, એન્ડ કેમ આઉટ ઓફ હિઝ હર. અને એની ઝૂંપડીમાંથી તે બહાર નીકળી. ધીસ ઓલ્ડ મેન શનો વોઝ વેરી વાઇઝ મેન. જો ઓલ્ડમેન હતા, ઓલ્ડમેન હતો, એ ઓલ્ડમેનનું નામ હતું સનો. અને ખૂબ જ ચતુર હોશિયાર ડાહ્યો હતો. હી લવડ એનિમલ્સ એન્ડ ન્યુ ઓલ અબાઉટ ધેમ. તે પ્રાણીઓને ચાહતો હતો અને પ્રાણીઓ વિશે તે બધું જ જાણતો હતો. વેન સનો ફાઉન્ડ આઉટ ઓફ ધ હિડન કપ્સ તો હી ન્યુ ડેટ ઇટ વોઝ એડીસ વીક આઈડિયા. જ્યારે પેલા છુપાયેલા જે બચ્ચાઓ છે એ બચ્ચાઓ સનો શોધી કાઢે છે ત્યારે સનાને ખબર પડે છે કે જે આવો જે વિચાર કોને આવ્યો હશે એ એડીને જ આવ્યો હશે. આ એડી વગર આવું બીજું કોઈ કરી શકે નહીં. વીક આઈડિયા. વીક એટલે દુષ્ટ. હી ગોટ એંગ્રી વિથ એડી. એ એડી સાથે ગુસ્સે થાય છે. એન્ડ હી રશ ટુ ધ હટ એન્ડ શાઉટેડ. અને ઝૂંપડી તરફ ગયો ને બૂમ લગાવી. આઈ હેટ યુ એડી. એવરીબડી ઓફ અવર ટ્રાઇબ વિલ હેટ યુ. એડી હું તને ધિક્કારું છું. માત્ર હું એટલો નહીં, પરંતુ જે આપણી આખી ટ્રાઇબ છે, આપણી જે આખી જાતિ છે, એ જાતિ પણ તને ધિક્કારે છે. બિકોઝ યુ આર લેઝી એન્ડ વીક ટુ. કારણ કે તું એકદમ આળસુ અને નબળો માણસ છે. વી નો ડેટ ધ હન્ટર મસ્ટ હન્ટ વિથ હિઝ ઓન સ્ટ્રેન્થ એન્ડ સ્કિલ. જે શિકાર છે, શિકારી
જે શિકારી છે એ શિકાર પોતાની સ્ટ્રેન્થ પોતાની તાકાતથી પોતાની આવડતથી કરતો હોય છે પરંતુ તે તો એક દુષ્ટ કામ કર્યું છે બટ યુ આર લેઝી હન્ટર મતલબ તું એકદમ આળસુ શિકારી છું યુ આર થીફ તું ચોર છે યુ હેવ બ્રોકન ધ રૂલ્સ ઓફ અવર ટ્રાઇબ તે આપણી જાતિના નિયમો છે એ નિયમો તોડ્યા છે યુ હેવ બ્રોટ ડિસઓનર ટુ ધ હોલ ટ્રાઇબ અને તે આપણે આખું જે ટ્રાઇબ છે આપણી જે જાતિ છે એ જાતિની અંદર આખી જાતિનું તે અપમાન કર્યું છે તે આખી જાતિનું આપણે શું કર્યું છે અપમાન કર્યું છે થેન્ક યુ નાવ ઇન હોમવર્ક ધીસ મિનિંગ્સ યુ હાવ ટુ રાઇટ થ્રી ટાઈમ્સ એઝ વેલ એઝ યુ હાવ ટુ લર્ન ધેટ થેન્ક યુ વેરી મચ